સુરતમાં યાનનો વેપાર કરતા વેપારીની ફરિયાદના આધારે એસીબીએ છટકું ગોઠવીને સીજીએસટી અને સેન્ટ્રલ એક્સાઇઝ નાનપુર સુરત ખાતે ફરજ બજાવતા સુપ્રિન્ટેન્ડન્ટ અને ઇન્સ્પેક્ટર સહિત ત્રણને એસીબીએ 15,000ની લાંચ લેતા પકડી પાડ્યા છે. યાનના વેપારીનો ધંધો શંકાસ્પદ હોવાનું કહી 20,000ની લાંચ માંગી હતી. સુરતમાં રહેતા ફરિયાદી કામરેજ તાલુકાના પાસોદરા ગામે આવેલી દુકાનમાં અન્ય ભાગીદારી સાથે ભાગીદારી પેઢી ચલાવી યાનનો વેપાર કરે છે. આ ભાગીદારી પેઢીમાં સેન્ટ્રલ જીએસટી વિભાગના અધિકારીઓ સુપ્રિન્ટેન્ડન્ટ જસ્ટિન માસ્ટર તેમજ ઇન્સ્પેક્ટર આશીષ ગેહવાલાવત દુકાનની વિઝિટ માટે ગયા અને દસ્તાવેજી પુરાવા માંગ્યા હતા. બંને સીજીએસટીના અધિકારીઓએ ફરિયાદીની ભાગીદારી પેઢીમાં કોઈ ડિસ્પ્લે કે બેનર લગાવેલા નથી તેમજ ફરિયાદીના ધંધા અંગે રજૂ કરાયેલા પુરાવાને ધ્યાનમાં લઈ ફરિયાદી અત્યાર સુધી 38 લાખનો ધંધો કર્યો છે, પરંતુ ધંધાના પુરાવા દુકાનમાં દેખાતા નથી અને ધંધો શંકાસ્પદ હોવાનું ફરિયાદીને જણાવી કાયદેસરની કાર્યવાહી કરવાનું કહી પેનલ્ટીની વાત કરી હતી. પ્રથમ 20,000 રૂપિયાની લાંચની માંગણી કરી અને ત્યારબાદ ફરિયાદીના ભાઈના સીએની ઓફિસમાં વેરિફિકેશન અંગેના પંચનામાની કાર્યવાહી કરવા બંને આરોપીએ રગઝગના અંતે ફરિયાદી પાસે 15,000ની માંગણી કરી હતી. લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો. ફરિયાદના આધારે એસીબીએ છટકાનું આયોજન કર્યું હતું. જસ્ટિન કાંતિલાલ માસ્ટર અને આશીષ રણવીરસિંહ ગેહવલાવત અંગ બંને લાંચે અધિકારીઓને લાંચની રકમ સ્વીકારતા રંગે હાથ ઝડપી પાડ્યા. આ સમગ્ર લાંચ પ્રકરણમાં એક ખાનગી વ્યક્તિ જીમી વિજયકુમાર સોની પણ સામેલ હતો. તેને લઈને એસીબીએ 3 આરોપીની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાહુલ મકવાણા, જીટીવી ન્યૂઝ, સુરત.